ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે લેસન નંબર 4 હાસ્ય યોગ નું રિવિઝન જોઈએ. આ પણિક વેપારી દુકાનદાર. એતત યંત્રમ આ મશીન. એતત એટલે આ, યંત્રમ એટલે મશીન, આ મશીન. ક્રીણાતુ ખરીદો. ક્રયન યોગ્યમ ખરીદવા જેવું, ખરીદવા યોગ્ય. 50% એટલે કે 50%. અલ્પમ ઓછો. દ્વે યંત્રે બે મશીનો. દદાતુ આપો. છાત્રસ્ય વિદ્યાર્થીનું. દ્રષ્ટવા જોઈને. બહુવ દોષા એટલે ઘણા દોષો. ન કરોમી એટલે નથી કરતો. શ્વાન ભયમ કૂતરાનો ડર. ન દશતી કરતો નથી. ન જાનામી એટલે જાણતો નથી. ફરીથી એક વખત. આ પણિક વેપારી દુકાનદાર. એતત યંત્રમ આ મશીન. ક્રીણાતુ ખરીદો. ક્રય યોગ્યમ એટલે ખરીદવા જેવું, ખરીદવા યોગ્ય. 50% 50%. અલ્પમ ઓછો. દ્વે યંત્રે બે મશીનો. દદાતુ આપો. છાત્રસ્ય વિદ્યાર્થીનું. દૃષ્ટવા જોઈને. બહુવા દોષા એટલે ઘણા દોષો. ન કરોમી નથી કરતો. શ્વાન ભયમ કૂતરાનો ડર. ન દસતી કરતો નથી. ન જાનામી જાણતો નથી. યતઃ કારણ કે. યતઃ એટલે શું બાળકો? કારણ કે. ભવિષ્યતિ થશે. ચોરદ્વયમ બે ચોરો. વિત્તકોશે બેંકમાં. લુણથનમ લૂંટ. બહુની રૂપ્યકાણી એટલે ઘણા રૂપિયા. ગૃહમ આગત્ય ઘરે આવીને. ગૃહમ એટલે ઘર અને આગત્ય એટલે આવીને, એટલે ઘરે આવીને. ગૃહમ આગત્ય એટલે ઘરે આવીને. કિયત ધનમ કેટલા પૈસા. કિયત ધનમ એટલે શું? કેટલા પૈસા. તસ્ય જ્ઞાનાર્થમ તે જાણવા. ધન ગણના એટલે કે પૈસાની ગણતરી. વ્યર્થ શ્રમ ખોટી મહેનત. તતઃ એટલે તેથી પછી. આગમિષ્યતિ એવ આવશે જ. ભાર્યા સહ એટલે પત્ની સાથે. તથા એટલે કેમ. નાસ્તી એટલે ન વત્તા અસ્તી એટલે કે નથી. બરાબર. ફરીથી એક વખત બાળકો જોઈ લે. યતઃ એટલે કારણ કે. ભવિષ્યતિ થશે. ચોરદ્વયમ બે ચોરો. વિત્તકોશે બેંકમાં. લુણથનમ એટલે લૂંટ. બહુની રૂપ્યકાણી એટલે ઘણા રૂપિયા. ગૃહમ આગત્ય એટલે ઘરે આવીને. કિયત ધનમ એટલે કેટલા પૈસા. તસ્ય જ્ઞાનાર્થમ એટલે તે જાણવા. ધન ગણના એટલે પૈસાની ગણતરી. વ્યર્થ શ્રમ એટલે ખોટી મહેનત. તત એટલે કે તેથી પછી. આગમિષ્યતિ એટલે આવશે જ. ભાર્યા સહ એટલે પત્ની સાથે. તથા એટલે કેમ. અને નાસ્તી એટલે ન વત્તા અસ્તી એટલે કે નથી. હવે આપણે જોઈએ જે ટેક્સ્ટબુકની અંદર એક્સરસાઇઝ આપેલી છે ને તે બાળકો આપણે જોઈએ. નીચેના શબ્દ માટેના સંસ્કૃત શબ્દ લખો. જે બાળકોએ સંસ્કૃતમાં લખવાનું બાકી હોય તે બાળકોએ ફરજિયાત સંસ્કૃતની નોટમાં લખવાનું રહેશે. અને જે બાળકોએ લખ્યું છે તેને કંઈ લખવાની જરૂર નથી, પણ રિવિઝનમાં ધ્યાન આપવાની જરૂર છે. નીચેના શબ્દ માટેના સંસ્કૃત શબ્દ લખો. ખરીદી ક્રયનમ. બેંક વિત્તકોશ. લૂંટ લુણથનમ. ટકા પ્રતિશતમ. દુકાનદાર આપણિક. નીચેના વાક્યો કોણ બોલે છે તે જણાવો. તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ. આ વાક્યો કોણ બોલે છે? તો ગ્રાહક બોલે છે, દુકાનદારને કહે છે. એટલે ગ્રાહક આપણિકમ વદતી. બરાબર. ગ્રાહક આપણિકમ વદતી. ભવતઃ ગૃહ કાર્ય બહુ દોષા. બરાબર. તો એ કોણ બોલે છે? શિક્ષક બોલે છે, છાત્રને કહે છે. એટલે શિક્ષક છાત્રમ વદતી. શિક્ષક છાત્રમ વદતી. શ્વાન ભયમ ન અનુભવતું. ગૃહસ્વામી અતિથિમ વદતી. એટલે કે ગૃહસ્વામી ઘરનો માલિક મહેમાનને કહે છે. ગૃહસ્વામી અતિથિમ વદતી. વ્યર્થ શ્રમ માં કરોતું. દ્વિતીય ચોર પ્રથમ ચોરમ વદતી. દ્વિતીય ચોર પ્રથમ ચોરમ વદતી. એટલે વ્યર્થ શ્રમ માં કરોતું. રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. જો આ વાક્ય છે કે એતત યંત્રમ ક્રીણાતું, તેની જગ્યાએ યંત્રની જગ્યાએ આપણે ફેનકમ, પુસ્તકમ અને ફલમ. ફેનકમ એટલે શું? સાબુ. પુસ્તકમ એટલે પુસ્તક અને ફલમ એટલે ફળ. તો એતત ફેનકમ ક્રીણાતું, એતત પુસ્તકમ ક્રીણાતું, એતત ફલમ ક્રીણાતું. એટલે કે આ યંત્ર ખરીદો. એતત એટલે કે આ સાબુ ખરીદો, આ પુસ્તક ખરીદો, આ ફળ ખરીદો. બરાબર. ચાલો હવે બીજું છે. સા ભોજનમ કરોતી. તેની જગ્યાએ આપણે ભોજનમની જગ્યાએ આપણે શું લખવાનું છે? તો કે દુગ્ધપાનમ, દાનમ ને પ્રાર્થના. બરાબર. એટલે કે સા દુગ્ધપાનમ કરોતી, દૂધ પીએ છે. સા દાનમ કરોતી એટલે કે દાન કરે છે. ને સા પ્રાર્થનામ કરોતી. બરાબર. તો આ રીતે આપણે બનાવવાનું છે. ત્યાર પછી શું છે? તો કે વ્યર્થ શ્રમમાં કરોતું. તો વ્યર્થ શ્રમમની જગ્યાએ આપણે વ્યર્થ વ્યવહારમ, દુર્વ્યવહારમ. બરાબર ને. વ્યર્થ વ્યયમ એ આપણે ઉપયોગ કરવાનો છે. તો વ્યર્થ શ્રમ માં કરોતી, વ્યર્થ વ્યવહાર માં કરોતું, દુર્વ્યવહાર માં કરોતું અને વ્યર્થ વ્યયમ
માં કરોતું. બરાબર ને? એટલે કે વ્યર્થ વ્યવહાર એટલે ખોટો વ્યવહાર, દુર્વ્યવહાર એટલે ખરાબ વ્યવહાર, અને વ્યર્થ વ્યય એટલે ખોટો ખર્ચ કરવો નહીં. બરાબર. ચાલો હવે આ ધ્યાનમાં રાખીને આપણે અહીંયા એક્સરસાઇઝ કરવા આપેલી હતી કે શ્વાન ભયમ ન અનુભવતું, તેવી રીતે ચોર ભયમ ન અનુભવતું, સિંહ ભયમ ન અનુભવતું અને અંધકાર ભયમ ન અનુભવતું, જે તમારે જાતે લખવાનું છે. હવે આપણે જોઈએ ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. એતત યંત્રમ ક્રય યોગ્યમ અસ્તિ. તો યંત્રમ ને ક્રયનામ આપેલું હોય તેનું ક્રયન યોગ્યમ કરવાનું અને પછી આપણે ખાલી જગ્યા પૂરવાની. તેવી રીતે એતત પુસ્તકમ પઠન યોગ્યમ અસ્તિ. એતત સ્થાનમ ભ્રમણ યોગ્યમ અસ્તિ. એતત ચલચિત્ર દર્શન યોગ્યમ અસ્તિ. કાઉન્સમાં આપેલું હોય પુસ્તકમ પઠનમ, એટલે કે પુસ્તક વાંચવા યોગ્ય છે, એટલે કે એતત પુસ્તકમ પઠન યોગ્યમ અસ્તિ. સ્થાનમ ભ્રમણમ એટલે કે આ સ્થાન ફરવા જેવું છે, એટલે એતત સ્થાનમ ભ્રમણ યોગ્યમ અસ્તિ. અને આ ચલચિત્ર એટલે કે પિક્ચર દર્શનમ એટલે કે જોવા યોગ્ય છે, એટલે કે એતત ચલચિત્રમ દર્શનમ યોગ્ય અસ્તિ. અને ત્યાર પછી આપેલું છે તમને એતત ખાલી જગ્યા અસ્તિ જલમ સ્નાનમ. તો એતત જલમ સ્નાનમ સ્નાન યોગ્ય અસ્તિ એટલે કે સ્નાન કરવા યોગ્ય છે. બરાબર. ચાલો હવે આજે આપણે આગળ શું છે તો કે ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. ભવતી, ભવિષ્યતી, ભવિષ્યામી. તે થાય છે, તે થશે અને હું થઈશ. મી આવ્યું ને, મી વહમહ એટલે કે હું થઈશ. વદતી તે બોલે છે, વદિષ્યતિ એટલે તે બોલશે અને વદિષ્યામી એટલે કે હું બોલીશ. કરોતી તે કરે છે, કરિષ્યતિ તે કરશે અને કરિષ્યામી એટલે કે હું કરીશ. તરતી તે તરે છે, તરિષ્યતિ તે તરશે અને તરિષ્યામી એટલે કે હું તરીશ. બરાબર. ચાલો હવે આપણે એના જોઈએ MCQs જોઈ લઈએ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તરમાં તે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. યંત્ર ક્રીડસમ અસ્તિ ક્રણયોગ્યમ. યંત્રમ ક્રીડસમ અસ્તિ ક્રણયોગ્યમ એટલે ખરીદવા જેવું છે. યંત્ર કેવું છે તો કે યંત્ર ખરીદવા જેવું છે, ક્રણયોગ્યમ. ગ્રાહક કતિપિયાની યંત્રાની યાચતે એટલે ગ્રાહકને કેટલા યંત્ર જોઈએ છે તો દ્વે યંત્રે, 2 યંત્રો જોઈએ છે. ગ્રાહકને કેટલા યંત્ર જોઈએ છે બાળકો? 2 યંત્ર. છાત્રસ્ય ગૃહકાર્ય શિક્ષક કિમ પશ્યતિ. છાત્રના ગૃહકાર્યમાં શિક્ષક શું જોઈએ છે? બહૂન દોષાન એટલે ઘણા દોષો જોઈએ છે. ગૃહપાઠ લેખને છાત્રસ્ય ખાલી જગ્યા અપી સહાયતા કરોતી. બરાબર. ગૃહપાઠના લેખનમાં છાત્રને કોને મદદ કરી હતી તો કે પિતાએ મદદ કરી હતી. એટલે ગૃહપાઠ લેખને છાત્રસ્ય પિતા અપી સહાયતામ કરોતી. ચોર દ્વયમ કુત્ર લુણથનમ કરોતી. ચોરે ક્યાં એમ કે લૂંટ કરી હતી. 2 ચોરે ક્યાં લૂંટ કરી હતી તો કે વિત્તકોષે, બેંકમાં. બરાબર. ચાલો આ ખાલી જગ્યા વર્તમાન પત્રે વાર્તા આ ગમિષ્યતિ એટલે સ્વહ. બરાબર. સ્વહ એટલે કે આવતીકાલે વર્તમાન પત્રે સમાચાર આવી જશે. શંભુનાથસ્ય પત્ની તસ્ય ભોજનસ્ય ખાલી જગ્યા એવ ભોજનમ કરોતી એટલે પશ્ચાત. બરાબર. ત્યાર પછી એ ભોજન કરે છે. દુકાનદારનું યંત્ર ગ્રાહકના કેટલા ટકા કાર્યભારનો ઓછો કરે છે તો કે 50% કાર્યભાર ઓછો કરે છે. વ્યર્થ શ્રમ માં કરોતું. આ વાક્ય કોણ બોલે છે તો દ્વિતીય ચોરહ, બીજો ચોર બોલે છે. કહ ભાર્ય સહ ભોજનમ ન કરોતી. શંભુનાથ કોની પત્ની તેની સાથે ભોજન નથી કરતી તો કે શંભુનાથ. શંભુનાથ ભાર્યાએ સહ ભોજનમ ન કરોતી. ચાલો હવે આપણે કૌંસમાં આપેલા યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે કે આ પણિકઃ ગ્રાહકપતિ ખાલી જગ્યા એતત યંત્ર ખાલી જગ્યા તો ક્રીણાતું. બરાબર. આ પણિક એટલે વેપારી ગ્રાહકને શું કહે છે? એતત યંત્ર ખાલી જગ્યા એટલે ક્રીણાતું. બરાબર ને. ચાલો પછી ત્યાર પછી તરહી ખાલી જગ્યા દ્વે યંત્રે દદાતું. કૃપયા કે કૃપા તો કે તરહી કૃપયા દ્વે યંત્રે દદાતું. ગૃહપાઠ લેખને મમ પિતા અપી ખાલી જગ્યા કરોતી સહાયતામ કરોતી. ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતામ કરોતી. એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ. અધુના એટલે કે અત્યારે થશે. બરાબર. એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ. આવ્યો એક એવા કુદ્રીમ દંતાવલી અસ્તિ. કુદ્રીમ દંતાવલી કહો. કુદ્રીમ દંતાવલી તો કુદ્રીમ દંતાવલી અસ્તિ. આવ્યો એક એવા કુદ્રીમ દંતાવલી અસ્તિ. ચાલો ગુજરાતી વાક્યનું સંસ્કૃત પાઠમાંથી શોધીને લખવાનું છે. તેની શી ખાસિયત છે? તસ્ય કા વિશેષતા અસ્તિ. તેની શી ખાસિયત છે? ગૃહપાઠના લેખનમાં મારા પિતાજી પણ મદદ કરે છે. એટલે ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતામ કરોતી. શું તે કરતો નથી? કિમ સહ ન દશંતી. કૂતરાનો ભય ન રાખો. શ્વાન ભયમ ન અનુભવતું.
અમારા બંનેનું એક જ કૃત્રિમ દાંતનું ચોકઠું છે. આવ્યો એકા એવા કૃત્રિમ દંતાવલી અસ્તિ. બરાબર, જે બાળકોએ રિવિઝનમાં બાકી છે તો તે રિવિઝન દરમિયાન તમારે આ બધું લખવાનું રહેશે. હું તમને PDF મોકલીશ અને ત્યાર પછી આપણે જે તમને સંસ્કૃતમાં આનું ભાષાંતર તમે લખ્યું જ હશે, હાસ્ય યોગનું ભાષાંતર લખ્યું જ છે. બરાબર ને, લેસન 4 લાસ્ટ લેક્ચરના PDFમાં મેં તમને મોકલાવેલું હતું. આજે હું તમને નીચેના દરેક પ્રશ્નોનો ઉત્તર એક વાક્યના સંસ્કૃતમાં લખો, આ હું તમને PDF મોકલાવીશ. બરાબર, કે તે તમારે નોટબુકમાં સંસ્કૃતની નોટમાં લખવાનું છે. આ પણિક ગ્રાહકમ પ્રતિ કિમ વદતિ, તો એતત યંત્ર ક્રીણાતુ ક્રણય યોગ્યમ અસ્તિ. એટલે કે આ પણિક એટલે કે વેપારી ગ્રાહકને શું કહે છે, તો કે આ યંત્ર ખરીદવા યોગ્ય છે એમ. આ પણિક ગ્રાહકમ પ્રતિ કિમ વદતિ એટલે શું કહે છે, તો એતત યંત્રમ ક્રીણાતુ ક્રણય યોગ્યમ અસ્તિ. આ યંત્ર ખરીદો, આ મશીન ખરીદવા યોગ્ય છે. યંત્રસ્ય કા વિશેષતા હતી, એટલે કે આ મશીનની સી વિશેષતા છે. એતત યંત્રમ ભવતઃ 50% કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ. આ મશીન, બરાબર, આ મશીન 50% કાર્યનો ભાર અલ્પમ એટલે કે ઓછો કરી દેશે. દ્વિતીય ચોરઃ પ્રથમ ચોરમ કિમ વદતિ, તો દ્વિતીય ચોરઃ પ્રથમ ચોરમ વદતિ સ્વઃ વર્તમાનપત્રે વાર્તામ આગમિષ્યતિ એવ તત ગણના જ્ઞાનમ ભવિષ્યતિ. બરાબર, આવતીકાલે વર્તમાનપત્રનો એટલે કે છાપામાં સમાચાર આવી જશે, એટલે તેની ગણનાની જાણકારી આપણને થઈ જશે એમ. શંભુનાથસ્ય પત્ની તસ્ય ભોજનસ્ય પશ્ચાત કિમર્થ ભોજનમ કરોતી, એટલે કે શંભુનાથની પત્ની, બરાબર, તેના ભોજન પછી કેમ, શા માટે ભોજન કરે છે, તો કે યતઃ, કારણ કે આવ્યો એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ, કારણ કે એ લોકો બેનું એક જ કૃત્રિમ દંતાવલી એટલે કે દાંતનું ચોકઠું છે. બરાબર ને બાળકો, આની પર નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો, તે તમારે PDF મોકલાવીશ, તે તમે સંસ્કૃતની નોટમાં આ ક્વેશ્ચન આન્સર લખી દેજો. થેન્ક યુ.